વંદે ગુજરાત. હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં? મને આશા છે કે આ સેપ્ટ વિશેની જે આપણે માહિતી લઈ રહ્યા છે, કેમ્બ્રિજ ઇંગ્લિશ પ્લેસમેન્ટ ટેસ્ટ, જેની અંદર તમે પોતે પોતાનું ઇંગ્લિશનો ટેસ્ટ કરી શકો છો, એની અંદર લિસનિંગ સ્કિલ વિશે, લિસનિંગ સ્કિલનું મહત્ત્વ શું છે અને એને કેવી રીતે ડેવલપ કરી શકાય એના વિશે આપણે માહિતી લઈ રહ્યા છે, રાઈટ? તો આજના સેશનની અંદર આપણે આ એકદમ પ્રેક્ટિકલ સેશન રાખીશું. એની અંદર હું તમને ઘણી બધી લિસનિંગની પ્રેક્ટિસ કરાવીશ, રાઈટ? આની અંદર એટલા બધા કન્વર્ઝેશન હું તમને સાંભળવા આપીશ. એની અંદર ઘણી બધી ફિલ ઇન ધ બ્લેન્ક્સ છે, ઘણી બધી એક્ટિવિટીઝ છે, રાઈટ? તો નેક્સ્ટ 1 hour માટે આપણે આ જ એક્ટિવિટી કરીશું. એટલે હું ઈચ્છું છું કે તમે બધા જ તમારે ઇયર પ્લગ લગાવવા હોય, હેડફોન લગાવવા હોય, એકદમ શાંત જગ્યાએ બેસવું હોય, બેસી જાઓ. હવે આપણે આપણું સેશનની શરૂઆત કરીએ છીએ અને બધા એકદમ ધ્યાનપૂર્વક. બીજી સૌથી મહત્ત્વની વસ્તુ, હું જાણી જોઈને અમુક પ્રશ્નના જવાબ જાણી જોઈને હું એની અંદર ખોટા આપીશ જ્યારે તમે જોતા હશો ત્યારે. કેમ? કારણ એની અંદર જે છે ને ઓલ્ટરનેટિવ તમને યોગ્ય જવાબ કહેશે. એનું જે લખાણ છે ને, મારી ઈચ્છા છે કે તમે લોકો એ વાંચો, એને સમજો, એને આત્મસાત કરો કે આ જવાબ સાચો થાય તો એ સાચો કેમ છે, એનું એક્સપ્લેનેશન શું છે, એનું યોગ્ય વર્ણન શું છે, બરાબર? તો લિસનિંગ સ્કિલ્સ સેપ્ટ માટે A1 અને A2 લેવલનું આપણે એની શરૂઆત કરીએ છીએ. તો બધાનું ધ્યાન સ્ક્રીન તરફ, રાઈટ? યસ. સો કેમ્બ્રિજ એસેસમેન્ટ ઇંગ્લિશ ટેસ્ટ. હવે હું અહીંયા આ પહેલું એક કન્વર્ઝેશન, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ટાસ્ક આપણી પાસે છે, ઘણી બધી સ્ટોરીઝ છે આપણી પાસે, રાઈટ? આપણે એમાંનું આ એક પહેલું ટાસ્ક હવે આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. ધ્યાનપૂર્વક, ઓકે, લેટ્સ સ્ટાર્ટ. અને બધાનું ધ્યાન સ્ક્રીન પર. સૌથી પહેલાં ટાસ્કને સમજીશું, બરાબર છે? ટોપિકનું નામ છે હોલિડે ઇન રશિયા, બરાબર છે? ધીસ એક્સરસાઇઝ પ્રેક્ટિસ ઇઝ લિસનિંગ ફોર સિમ્પલ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન. જો અહીંયા તમને બહુ જ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે આનો હેતુ શું છે કે તમારી પાસેથી ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન લેવાનું છે, રાઈટ? વી આર રેડી, લેટ્સ કન્ટિન્યુ. તો સૌથી પહેલાં લિસન ટુ લી ટોકિંગ અબાઉટ અ હોલિડે ઇન રશિયા વિથ અ ફેમિલી. હું કન્ટિન્યુ કરું છું, આપણને અહીંયા પહેલેથી સાંભળવા મળશે, રાઈટ? જો અહીંયા ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન છે, સૌથી પહેલાં સમજી લો, લી વેન્ટ બાય ડેશ ટુ રશિયા. 2 ઓપ્શન છે, ટ્રેન કાં તો કાર. આપણને ફેક્ચ્યુઅલ એટલે જે સાચી માહિતી છે એનો જવાબ આપવાનો છે. સો લાસ્ટ યર આઈ વેન્ટ ટુ રશિયા. બધાને અવાજ આવે છે, રાઈટ? ઓકે, હવે એકદમ ધ્યાનપૂર્વક આપણે સાંભળીએ. લાસ્ટ યર આઈ વેન્ટ ટુ રશિયા, એવું લીએ કીધું. ધ્યાનથી સમજો. With my mum and dad. We travelled there on the train. When we were in Russia, We traveled there in train. Train is the answer. Let's check the answer. Yes, you are correct. બરોબર છે? આગળ સાંભળીએ. I know it often snows in Russia, but it was raining all the time we were there. I know it's snowing in Russia. મને ખબર છે કે રશિયામાં કાયમ બરફ જ પડે છે. But when we were there, it was raining all the time. It was raining in Russia. જ્યારે લી રશિયામાં હતો એના પેરેન્ટ્સ સાથે, ત્યારે શું થઈ રહ્યું હતું? રેઇનિંગ. સૌથી પહેલું ફરીથી તમને યાદ કરાવી દઉં છું, આ એક્ટિવિટી કરવા પાછળનું બહુ ક્લિયર ઇન્સ્ટ્રક્શન શું છે? તમારે ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન શોધવાની છે, જે સાચી હકીકત છે એ શોધવાની છે. આમાં બહુ બુદ્ધિ નહીં ચલાવવાની, જેટલું કીધું છે એટલું જ કરવાનું છે તમારે. ધ્યાનથી સાંભળો શું કહેવા માગે છે, શું નહીં. ખરો જવાબ છે રેઇનિંગ. લેટ્સ ચેક ધ આન્સર. યસ, યુ આર કરેક્ટ. હવે હું જાણી જોઈને ખોટો જવાબ આપીશ. લેટ્સ સી વોટ હેપન્સ. We lived in a flat in the city centre. The hotels. We lived in a flat. Stay flat. સૌથી મહત્ત્વની વસ્તુ, કોઈ પણ લિસનિંગ એક્ટિવિટી કરવા માટે તમારી પાસે જે કંઈ અંગ્રેજીના શબ્દો છે એના સિનોનિમ્સ, સમાનાર્થી શબ્દનો ભંડોળ તમારી પાસે હોવો જોઈએ. કારણ વાક્યમાં શું લખ્યું હશે અને એનો સમાનાર્થી શબ્દ એટલે કે સિનોનિમ, સિમિલર વર્ડ એ કદાચ બોલતા હશે કન્વર્ઝેશનમાં.
બંનેનો અર્થ એક જ થાય છે, બરાબર છે, પણ અહીંયા આપણે એ સમજવાનું છે. હવે એને બહુ ક્લિયરલી કીધું કે વી લીવડ ઇન અ ફ્લેટ, બરાબર છે. હવે હું જાણી જોઈને અહીંયા હાઉસ પર ક્લિક કરું છું, જોઈએ શું જવાબ આપે છે. સોરી, દેટ વોઝ ઇનકરેક્ટ. લી સેઝ વી લીવડ ઇન અ ફ્લેટ. જો અહીંયા કેટલું પરફેક્ટ એક્સપ્લેનેશન આપેલું છે, બરાબર છે. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ફ્લેટ. બરાબર, તમને સમજાય એટલા માટે કે આ લોકો શું એક્સપ્લેનેશન આપે છે એટલા માટે મેં જાણી જોઈને ખોટો જવાબ આપ્યો છે, તમને સમજાય એટલા માટે. ઓકે વિદ્યાર્થીઓ, તમારે પણ સાથે સાથે એક્ટિવિટી કરવાની છે. નેક્સ્ટ શું છે ઇન્સ્ટ્રક્શન? લીઝ ડેડ હેઝ અ ફ્રેન્ડ કોલ્ડ એન્ટન. એન્ટન ઇઝ અ ડ્રાઈવર છે કે મેનેજર છે એ હવે આપણે સાંભળવાનું છે. My dad's friend lives in Russia. He's called Anton. Anton is a driver. યસ, એન્ટન ઇઝ અ ડ્રાઈવર. બરાબર છે, જવાબ સાચો છે. ગુડ. આગળ, વન ડે ડેશ લી વિઝિટેડ અ ડેશ ફૂલ સ્ટોપ. એન્ટન એન્ડ હિઝ વાઇફ હેવ અ હાઉસ ધેર. હવે લોકો શું વિઝિટ કરવા ગયા હતા? દરિયા કિનારો એટલે કે બીચ, કાં તો ગામડું વિલેજ. લેટ્સ સી ધ કરેક્ટ આન્સર. One day, Anton and his wife took us to their village. ટુક અસ ટુ ધેર They've got a વિલેજ. house. ટુક અસ ટુ ધેર વિલેજ. બહુ જ ક્લિયરલી એને કીધું છે. હું જાણી જોઈને અહીંયા બીચ પર આન્સર આપું છું, ક્લિક કરું છું. લેટ્સ સી ધ એક્સપ્લેનેશન. સોરી, દેટ વોઝ ઇનકરેક્ટ. લે સેઝ ટુક અસ ટુ ધેર વિલેજ. એ અમને એમના ગામે લઈ ગયા હતા. રાઈટ, સી ધ કરેક્ટ આન્સર. હવે આટલા એક્ટિવિટી પરથી હું તમને એટલું તો કહી શકું, આપણે આજે 4 કે 5 ખાલી જગ્યાના જવાબ આપ્યા, એના પરથી હું તમને ચોક્કસ એટલું તો કહી જ શકું છું કે વિદ્યાર્થીઓ, જો તમે એકદમ ધ્યાનપૂર્વક સાંભળશો ને તો આ કન્વર્ઝેશન બહુ જ બેઝિક છે, બહુ જ નાનું ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન છે, તમને મજા આવશે. ઓકે, લેટ્સ કન્ટિન્યુ. લીઝ ફેવરેટ પ્લેસ ઇન ધ સિટી ઇઝ ધ મ્યુઝિયમ ઓર સ્ટેશન. સાંભળીએ. We visited lots of places in the city. We went to an interesting museum, but I liked the station best. બટ આઈ લાઇક ધ સ્ટેશન બેસ્ટ. એટલે લાઇક અને ફેવરેટ પ્લેસ બંને અહીંયા એક જ અર્થ કહે છે, બરાબર છે. સ્ટેશન. લેટ્સ ચેક ધ આન્સર. દેટ ઇઝ ધ કરેક્ટ આન્સર. ગુડ ગોઈંગ. રાઈટ, 2 ખાલી જગ્યાના આપણે જાણી જોઈને ખોટા જવાબ આપ્યા, એટલે જો અહીંયા 66% આપ્યા છે. રાઈટ, લેટ્સ મૂવ ઓન ટુ ધ સેકન્ડ વન. આઈ લવ સ્પોર્ટ્સ. ઓકે, ધ્યાનપૂર્વક જોજો. હું તમને કેમ્બ્રિજની ઓફિશિયલ વેબસાઇટ પરથી પ્રેક્ટિસ કરાવું છું. રાઈટ, એકદમ ધ્યાનથી સાંભળજો, આ તમારા માટે જરૂરી છે. ઓકે, આ બહુ ઇઝી છે, 5 થી 10 મિનિટનું કન્વર્ઝેશન છે. ધ એક્ટિવિટી હેલ્પ્સ યુ પ્રેક્ટિસ યુઝિંગ વર્ડ્સ ટુ ડુ વિથ ટાઈમ એન્ડ પ્લેસ. સમય સાથે અને જગ્યા સાથે કયા કયા શબ્દો વાપરવા જોઈએ અને કેવી રીતના વાપરવા જોઈએ એ શીખવાડવાનું અહીંયા આપણને શીખવા મળશે. ઓકે, સો લેટ્સ વેઇટ. ઓકે, આઈ લવ સ્પોર્ટ્સ. હવે આપણે શું કરવાનું છે? ધીસ એક્ટિવિટી પ્રેક્ટિસિસ વોકેબ્લરી કનેક્ટેડ વિથ સ્પોર્ટ. રમતગમત સાથે જે જોડાયેલા જે શબ્દ ભંડોળ છે એની સાથેના એક એક્ટિવિટી છે. એન્ડ પ્રિપોઝિશન્સ, જે તે સમય, જે તે જગ્યા, જે તે દિશા દર્શાવવા માટેના શબ્દોને પ્રિપોઝિશન કહેવાય. એટલે એ સ્થાન પહેલાં મુકાતા શબ્દને પ્રિપોઝિશન કહેવાય, ઓફ ટાઈમ એન્ડ પ્લેસ. ઓકે, એટલે ઇન, ઓન, એટ, ઇનટુ, આઉટ, અંડર, એબો, બિલો, આવા બધા શબ્દો જવાબમાં હોઈ શકે છે. ધ્યાનથી સાંભળીએ. ઓકે, લેટ સ્ટાર્ટ. સો સૌથી પહેલાં શું છે? લિસન ટુ મેટ ટોકિંગ અબાઉટ સ્પોર્ટ, આન્સર ધ ક્વેશ્ચન્સ આફ્ટર. ઓકે, પહેલાં સાંભળીએ અને પછી જવાબ આપીએ. બરાબર? I love playing sport. I'm learning basketball now, and that's great because I know all the players. They're really nice. I also play tennis with my friend. I'm really good at that. It's the sport I like best. And I can swim well. And that's a lot of fun too.
but I don't have much time to do it now. There's a great sports centre in the city. I can catch a bus there. It stops across from the library and the sports centre is behind that, before you get to the university. I have lessons at the city sports centre every Tuesday evening. I arrive early for my tennis lesson. It starts at 6, but I get to the sports centre just after 5:30. After that, I practice basketball and I go home after 7:30. My brother loves mountains. He says I should go climbing with him one day. We also talked about riding horses, but I really want to try sailing, and then I can buy a boat. વેરી ગુડ. તમે આખું કન્વર્ઝેશન સાંભળ્યું, આખી વાતચીત હતી. મેં તમને જાણી જોઈને પહેલાં પ્રશ્નો બતાવ્યા નથી, કારણ હું ઈચ્છું છું કે તમે લોકો પહેલાં ધ્યાનથી સાંભળો કયા કયા સ્પોર્ટ્સનું નામ લેવામાં આવે છે. તો જો તમે ધ્યાનથી સાંભળ્યું હશે તો સૌથી પહેલાં બાસ્કેટબોલની વાત કરવામાં આવી, એના પછી ટેનિસની વાત કરવામાં આવી, એના પછી સ્વિમિંગની વાત કરવામાં આવી, એના પછી હોર્સ રાઇડિંગની વાત કરવામાં આવી. રાઈટ. સો લેટ્સ આન્સર વન બાય વન. જોઈએ આપણને કેટલું યાદ છે. મેટ એન્જોયઝ બાસ્કેટબોલ બિકોઝ ઇટ ઇઝ ગુડ ફોર હિમ, હી લાઇક્સ ધ અધર પ્લેયર્સ, કાં તો ધ ગેમ ઇઝ એક્સાઇટિંગ. ધ્યાનથી સાંભળીએ. I love playing sport. I'm learning basketball now, and that's great because I know all the players. They're really nice. હવે અહીંયા બાસ્કેટબોલ એના માટે સારું છે એવી કોઈ વાત કરી નથી, જો તમે ધ્યાનથી સાંભળ્યું હતું. પણ એને બાસ્કેટબોલ ચોક્કસ એટલા માટે ગમે છે કારણ એ બાસ્કેટબોલ રમનારા બીજા બધા પ્લેયર્સને ઓળખે છે અને એને ગમે છે, એને ચોક્કસ કીધું. બાસ્કેટબોલ રમવામાં એને એક્સાઇટમેન્ટ આવે છે એવી પણ એને કોઈ વાત કરી નથી. એટલે એકોર્ડિંગ ટુ ધીસ જેટલું આપણે સાંભળ્યું એ પ્રમાણે આ બીજો ઓપ્શન સાચો લાગે છે. ફરીથી કહું છું, મેટ બાસ્કેટબોલ રમનારા બધા જ પ્લેયર્સને ઓળખે છે અને એને ગમે છે. બધા જ પ્લેયર્સ ઓળખે છે એનો અર્થ થાય છે દરેકને નામથી ઓળખે છે, દરેક પાસે શું સ્કિલ છે, કયું ટેલેન્ટ છે એ પોઈન્ટ ઓફ વ્યૂથી. રાઈટ. લેટ્સ ચેક ધ આન્સર. That is correct. Right? Let's listen to further. Matt's favorite sport is, મને સાચો જવાબ ખબર છે. ચલો તો એમ છતાં આપણે ફરીથી સાંભળીએ. તમે પણ પ્રયત્ન કરો અને તમે સ્વમૂલ્યાંકન કરો કે તમારો જવાબ સાચો છે કે નહીં. ઓકે, લિસન. I also play tennis with my friend. I'm really good at that. It's the sport I like best. And I can swim well. And that's a lot of fun too. But I don't have much time to do it now. ઓકે, અહીંયા બાસ્કેટબોલની બિલકુલ પણ વાત કરી નથી એટલે આ જતું રહ્યું. સ્વિમિંગની વાત કરી પણ શું કીધું, મને સ્વિમિંગ પણ કરવું ગમે છે પણ હવે મને બહુ ટાઈમ નથી મળતો, કારણ સ્વિમિંગ કરવામાં 5, 10, 15 મિનિટ ના લાગે, એમાં ઓછામાં ઓછો કલાક તો જોઈએ. રાઈટ. પરંતુ એ ટેનિસ એના ફ્રેન્ડ સાથે રમે છે અને ટેનિસ રમવું એને ગમે છે, એને ચોક્કસ કીધું છે. એટલા માટે ટેનિસ ઇઝ ધ કરેક્ટ આન્સર. રાઈટ. લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધ નેક્સ્ટ વન. ધ સ્પોર્ટ સેન્ટર મેટ ગોઝ ટુ ઇઝ, ધ્યાનથી સાંભળીએ. સો અમુક વખતે હું જાણી જોઈને આના જવાબ ખોટા આપીશ, કારણ મારે સમજવું છે કે આ લોકોના એક્સપ્લેનેશન શું હોય છે. બરાબર છે. સો લેટ્સ અંડરસ્ટેન્ડ ધીસ ક્વેશ્ચન ફર્સ્ટ. શું પૂછવા માગે છે? ધ સ્પોર્ટ્સ સેન્ટર મેટ ગોઝ ટુ ઇઝ, નંબર 1 ઓપોઝિટ ધ લાઇબ્રેરી, નંબર 2 નિયર ધ લાઇબ્રેરી, નંબર 3 ઇન ફ્રન્ટ ઓફ ધ લાઇબ્રેરી. ઓપોઝિટ એટલે વિરુદ્ધ દિશામાં છે, એટલે કદાચ પાછળની બાજુ. નિયર એટલે પાસે, ઇન ફ્રન્ટ ઓફ એટલે બરાબર સામે. રાઈટ. સો લેટ્સ લિસન ટુ ધીસ કન્વર્ઝેશન. Great sports centre in the city. I can catch a bus there. It stops across from the library and the sports centre is behind that, before you get to the university. Behind the library કીધું છે. ઓપોઝિટ એટલે વિરુદ્ધ દિશામાં, જેનો અર્થ પાછળ જ હોઈ શકે. બિહાઇન્ડ એટલે પાછળ, એટલે ચોક્કસ સાચો જવાબ આ છે.
રાઈટ, એટલે આ બે જવાબ ખોટા છે. દેટ ઇઝ ક્લિયર. હવે જો ઓપોઝિટ, નિયર, ઇન, ફ્રન્ટ ઓફ, બિહાઇન્ડ આ બધા પ્રિપોઝિશન્સ છે, જગ્યા સૂચવવા માટેના યોગ્ય જગ્યા દર્શાવનારા શબ્દો છે. રાઈટ, ચલો હું જાણી જોઈને નિયર ધ લાઇબ્રેરી સિલેક્ટ કરું છું. લેટ્સ સી વોટ ઇઝ ધ આન્સર, વોટ ઇઝ ધ એક્સપ્લેનેશન દે હેવ. Oh, near the library is the correct answer. They said behind the library. Good. So they have considered that. Okay, next question. Matt goes to the sports center. બરાબર છે. On Tuesday some weeks, અમુક અઠવાડિયે મંગળવારે જાય છે. On Tuesday each week, દર અઠવાડિયે મંગળવારે જાય છે. On Tuesday most weeks, સૌથી વધારે અઠવાડિયામાં એ ખાલી મંગળવારે જાય છે. Let's listen. I have lessons at the city sports centre every Tuesday evening. I arrive early for my tennis lesson. It starts at 6, but I get to the sports centre just after 5:30. After that, I practice basketball and I go home after 7:30. Right? જો તમે ધ્યાનથી સાંભળ્યું હોય તો શરૂઆતમાં તમને એના જવાબ મળી ગયા છે. રાઈટ, લેટ સી, હું એક સિલેક્ટ કરું છું. વોટ ઇઝ ધેર એક્સપ્લેનેશન, જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ એ લોકો કેવી રીતના શું ચેક કરવા માગે છે આપણને ખબર પડશે. રાઈટ, સી ધીસ ઇઝ ધ કરેક્ટ આન્સર. રાઈટ, મેથ્સ ટેનિસ લેસન સ્ટાર્ટ્સ આફ્ટર 7:30 PM, એટ અબાઉટ 5:30 PM ઓર એટ 6 PM. સાંજે 7:30 વાગે એના ટેનિસના ક્લાસ ચાલુ થાય છે, 5:30ની આસપાસ ચાલુ થાય છે કે 6 વાગે ચાલુ થાય છે. લેટ્સ લિસન. I have lessons at the city sports centre every Tuesday evening. I arrive early for my tennis lesson. It starts at 6, but I get to the sports centre just after 5:30. After that, I practice basketball and I go home after 7:30. બહુ ક્લિયરલી આપણને કહી દીધું છે કે માય ટેનિસ ક્લાસ સ્ટાર્ટ્સ એટ 6 PM. રાઈટ, બટ આઈ રીચ એટ ધ ટેનિસ, જો અહીંયા ટેક્સ્ટ પણ છે, આપણે એને ઓપન કરીએ. આઈ હેવ લેસન્સ એટ ધ સિટી સ્પોર્ટ્સ સેન્ટર એવરી ટ્યુઝડે ઇવનિંગ. આઈ અરાઇવ અર્લી ફોર માય ટેનિસ લેસન. ઇટ સ્ટાર્ટ્સ એટ 6, 6 વાગે ચાલુ થઈ જાય છે. બટ આઈ ગેટ ટુ ધ સ્પોર્ટ્સ સેન્ટર જસ્ટ આફ્ટર 5:30 એન્ડ આફ્ટર દેટ આઈ પ્રેક્ટિસ બાસ્કેટબોલ એન્ડ ગો હોમ આફ્ટર 7:30. હવે અહીંયા બહુ ક્લિયરલી આપણને 6 વાગે ચાલુ થઈ જેવું કહી દીધું છે, પણ આ બાકીનું જે છે એ કન્ફ્યુઝ કરવા માટે છે. સો લેટ્સ નોટ કન્ફ્યુઝ. અને આ 6 o'clock આપણને આન્સર ખબર છે. લેટ્સ અન્ડરસ્ટેન્ડ અહીંયા શું કહેવા માગે છે. મેં જાણી જોઈને ખોટો જવાબ સિલેક્ટ કર્યો છે. લેટ્સ સી વોટ દે હેવ ટુ ટોક અબાઉટ. સોરી, દેટ વોઝ ઇનકરેક્ટ. લિસન ફોર ધ વર્બ સ્ટાર્ટ્સ. ક્રિયાપદ જે ચાલુ કરે છે એ બતાવવાની કોશિશ કરે છે. starts at 6 PM. Now this is the correct answer. Right? Next, Matt really wants to learn how to ride, sail or climb. Ride એટલે કોઈ પણ પ્રાણીની સવારી કરવી. બરાબર છે. અચ્છા, રાઇડની વાત આવી છે તો હું તમને એક વસ્તુ બહુ ક્લિયરલી કહી દઉં છું. રાઇડ એ બેઝિકલી 2-wheeler માટે પણ વપરાય. તમે બાઇક કાં તો એક્ટિવા કે પછી સ્કૂટી એવું કંઈ ચલાવતા હો એના માટે પણ રાઇડ વપરાય છે. સાયકલ માટે પણ રાઇડ વપરાય છે. રાઈટ, પરંતુ 4-wheeler કે એના કરતાં મોટું કોઈ વેહિકલ હોય તો એના માટે ડ્રાઈવ વપરાય છે. રાઈટ, સમજો હું રોજે કોલેજ પર બાઇક ચલાવીને જઉં છું તો હું એવું કહી શકું, આઈ રાઇડ ટુ કોલેજ એવરી ડે. બરાબર છે, એનો અર્થ હું રોજે મારું વેહિકલ 2-wheeler ચલાવીને જઉં છું. રાઈટ, હવે તો આપણે કોઈ પ્રાણીઓની સવારી કરીને તો સ્કૂલમાં જતા નથી. રાઈટ, ઘોડે સવારી કરીને કે હાથી પર એવું કશું છે નહીં, એટલે એ કોન્ટેક્સ્ટ અહીંયા નહીં આવે. પણ રાઇડ એટલે પ્રાણીઓની સવારી કાં તો 2-wheelerની સવારી. સેલ એટલે બોટ ચલાવી, હોડી, પાણી વાહક. આ એક આવવા જવા માટેનું એક પ્રક્રિયા છે. અને ક્લાઇમ્બ એટલે પર્વતારોહણ, પર્વત ચઢવો, એના માટે ક્લાઇમ્બ વપરાય. Right. So let's listen to this conversation. My brother loves mountains. He says I should go climbing with him one day. We also talked about riding horses.
but I really want to try sailing. And then I can buy a boat. I really want to try sailing. I really want to try. તમે પ્રયત્ન શેના માટે કરો કંઈક શીખવું હોય એના માટે, રાઈટ? સો ધ કરેક્ટ આન્સર ઇઝ સેલ, રાઈટ? સી 100% કરેક્ટ આન્સર્સ. સો વિદ્યાર્થીઓ, અહીંયા તમે એક વસ્તુ બહુ ક્લિયરલી જોઈ શકો છો કે કેટલું બેઝિક હતું, કેટલું રસપ્રદ છે. તમે જો ધ્યાનથી સાંભળો ને તો તમને ફેક્ચ્યુઅલી ઇન્ફોર્મેશન પણ મળે છે અને બધા સાચા જવાબ પણ તમને મળે છે, રાઈટ? તો અહીંયા તમારે ફક્ત ધ્યાન કરવાનું છે, ફોકસ, ટાસ્કને સમજો, તમને શું પૂછવા માગે છે. અમુક વસ્તુ જે નથી કરવાની એટલે બિલકુલ ડિસ્ટ્રેક્ટ નહીં થવાનું. નંબર 2, કન્ફ્યુઝ તો બિલકુલ ના થતા. એક સરખું લાગશે, રાઈટ? તમે કન્ફ્યુઝ થાય ને એનો મતલબ તમે ધ્યાનપૂર્વક સાંભળ્યો નથી. એટલે એકદમ ધ્યાનપૂર્વક સાંભળો, સમજો તમને શું કહેવા માગે છે, અને પછી તમારા માટે એકદમ આસાન થઈ જશે, રાઈટ? મને આશા છે કે તમને લોકોને મજા આવી રહી હશે. આપણી પાસે ઘણી બધી એક્ટિવિટી છે. લેટ્સ કન્ટિન્યુ વિથ અવર એક્ટિવિટી. ઓકે, સો ધીસ ઇઝ ડન. આઈ એમ ક્લોઝિંગ ધીસ નાવ. નંબર 3, ટ્રાવેલ પ્રોગ્રામ્સ, રાઈટ? લેટ્સ વેઇટ ફોર ઇટ ટુ ઓપન. ટ્રાવેલ પ્રોગ્રામ આ પણ 5 થી 10 મિનિટનું છે. શું લખ્યું છે? લિસન ટુ એન ઇન્ટરવ્યૂ એન્ડ આન્સર સમ ક્વેશ્ચન્સ. હવે અહીંયા એક ઇન્ટરવ્યૂ ચાલતો હશે, એને આપણે સાંભળવાનો છે અને અમુક પ્રશ્નો પૂછાય છે, એના આપણે જવાબ આપવાના છે. ઓકે, સો લિસન. આપણે ઇન્સ્ટ્રક્શનમાં બહુ ક્લિયરલી કહેવામાં આવશે કે આપણે શું કરવાનું છે, એક્ઝેક્ટલી કેવી ઇન્ફોર્મેશન લેવાની છે. સો લેટ્સ વેઇટ ફોર ઇટ ટુ ઓપન. ઇન્ટરનેટ છે, ટાઈમ લગાડે છે. ઓકે, there we are. Travel program. This activity practices listening for simple factual information. બહુ જ સાદી અને એકદમ સામાન્ય સત્ય હકીકત વિશે આપણે શોધવાનું છે. સત્ય હકીકતની માહિતી જ આપણે આપવાની છે. ઓકે, લેટ્સ સ્ટાર્ટ. લિસન ટુ અ ટીવી સ્ટાર. ઓકે, સો લિસન ટુ અ ટીવી સ્ટાર કોલ્ડ Laura who travels a lot for her job. આ એક ટીવી સ્ટાર છે, બરાબર છે? ટેલિવિઝનની એક સ્ટાર છે જેનું નામ લોરા છે, જે એના કામ માટે સતત પ્રવાસ કરતી હોય છે. એની આપણે વાતચીત સાંભળીએ, રાઈટ? હવે આખું કન્વર્ઝેશન નથી સાંભળતા, આપણે શું કરીએ છીએ? ટુકડામાં સાંભળીએ છીએ. બિકોઝ વી આર પ્રેક્ટિસિંગ, એટલે હું તમને લોકોને ટુકડામાં, બ્રીફમાં હું તમને સંભળાવું છું, રાઈટ? સો વોટ ઇઝ ધ ક્વેશ્ચન? લાસ્ટ સમર Laura was away traveling for work for 2 months, every weekend, for several weekends. 2 મહિના માટે ત્યાં બહાર હતી, એવરી વીકેન્ડ, દર શનિ રવિમાં બહાર ત્યાં ગયા ઉનાળામાં, કે ફોર સેવરલ વીકેન્ડ્સ, ઘણા બધા અઠવાડિયાના અંતમાં, એટલે કે શનિ રવિમાં, ઘણા બધા શનિ રવિમાં, ઉનાળાના ઘણા બધા શનિ રવિમાં એ બહાર હતી. લેટ્સ લિસન ટુ ધ કન્વર્ઝેશન. So, you make television programs about travel. How often are you away from home? A lot. Last summer, I was away almost every Saturday and Sunday for about 2 months. Every Saturday and Sunday. જો અહીંયા for about 2 months અહીંયા કીધું છે, અહીંયા કન્ફ્યુઝ નથી થવાનું, પણ અહીંયા એક વસ્તુ યાદ રાખો, 2 મહિનામાં જેટલા પણ શનિ રવિ આવ્યા એ દરેકે દરેક શનિ રવિમાં હું બહાર હતી. લોરાનું કહેવાનું શું હતું? એટલે અહીંયા પહેલાં સમજો. વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ લોરા ઇઝ ટ્રાઇંગ ટુ ટોક અબાઉટ, રાઈટ? સો ધ કરેક્ટ આન્સર ઇઝ એવરી વીકેન્ડ. સોરી, દેટ વોઝ ઇનકરેક્ટ. લિસન ટુ વોટ લોરા સેઝ આફ્ટર ઓલમોસ્ટ એવરી. શો ધ આન્સર ફોર સેવરલ વીકેન્ડ્સ. So according to me, the correct answer should be every weekend. Okay, this is અહીંયા last summer na context માં એને every weekend કીધું. Let's listen to it again. So, you make television programs about travel. How often are you away from home? A lot. Last summer, I was away almost every Saturday and Sunday for about 2 months. Almost every Saturday and Sunday. Almost every. એટલે ઘણા બધા થયા, રાઈટ? ઓલમોસ્ટ, લગભગ બધા જ, એટલે બધા જ નહીં. અહીંયા એવરી વીકેન્ડ એટલે બધા થયા, રાઈટ? સો ધીસ ઇઝ સમથિંગ દેટ વી નીડ ટુ લર્ન. ગુડ પોઈન્ટ. નેક્સ્ટ, વોટ હેપન ટુ લોરા
એટ ધ સાઉથ પોલ. દક્ષિણ ધ્રુવ પર લોરા સાથે શું થયું હતું? શી હર્ટ હર ફિંગર્સ, એની આંગળીઓ પર એને વાગ્યું હતું. હર ગ્લાસીસ બ્રોક, એના ચશ્મા તૂટી ગયા હતા. શી રોટ સમ સ્ટોરીઝ, અને અમુક વાર્તાઓ લખી હતી. લેટ્સ લિસન. Which is the coldest place you've ever travelled to? The South Pole. Before I went, I heard lots of bad stories about people losing their fingers and toes. That didn't happen, but my glasses did break. મેં એવું ઘણું બધું સાંભળ્યું હતું કે લોકોની આંગળીઓમાં ત્યાં તકલીફ થાય છે, પણ એવું મારી સાથે થયું ન હતું. દેટ ડિડન્ટ ટેક પ્લેસ. જો અહીંયા આપણે ટેક્સ્ટમાં સમજીએ. ધ સાઉથ પોલ. બિફોર આઈ વેન્ટ આઈ હર્ડ લોટ્સ ઓફ બેડ સ્ટોરીઝ અબાઉટ પીપલ લૂઝિંગ ધેર ફિંગર્સ એન્ડ ટોઝ. લોકો એમની આંગળીઓ અને અંગૂઠાઓ ત્યાં તૂટી જાય છે, કાં તો એમને બહુ તકલીફ થાય છે, એવું મેં સાંભળ્યું હતું. દેટ ડીડ નોટ હેપન. એવું મારી સાથે ના થયું. બટ માય ગ્લાસીસ ડીડ બ્રેક. પરંતુ મારા ચશ્મા તૂટી ગયા હતા. બરાબર છે. ડીડ સિમ્પલ પાસ્ટ ટેન્સ. ગુડ. સો ધ કરેક્ટ આન્સર ઇઝ હર ગ્લાસીસ બ્રોક. રાઇટ. લેટ્સ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ વન. વાય વોઝ લોરાઝ ટ્રીપ ટુ ઓસ્ટ્રેલિયા બેડ? લોરા જ્યારે ઓસ્ટ્રેલિયા પ્રવાસ માટે ગઈ હતી તો એ અનુભવ કેમ ખરાબ હતો? ધીસ ઇઝ ધ ક્વેશ્ચન. 3 ઓપ્શન શું છે? સમવન સ્ટોલ હર કમ્પ્યુટર. કોઈકે એનું કમ્પ્યુટર ચોરી લીધું હતું. શી લોસ્ટ હર પાસપોર્ટ. એનો પાસપોર્ટ ખોવાઈ ગયો હતો. હર સુટકેસ વેન્ટ મિસિંગ. એની બેગ જ ગાયબ થઈ ગઈ હતી, કાં તો ખોવાઈ ગઈ હતી. લેટ્સ લિસન ટુ ધ કન્વર્ઝેશન. And what was your worst trip? Oh, Australia. When we got back to our hotel, the door was open and my laptop was missing. They didn't take my passport or my suitcase, which was lucky. રાઈટ. જો અહીંયા કેટલું ક્લિયરલી કીધું છે, માય લેપટોપ. હવે કોઈ કમ્પ્યુટર લઈ લઈને તો ફરી નહીં. કમ્પ્યુટરનો મતલબ અહીંયા લેપટોપ પણ થાય છે. રાઈટ. મારું કમ્પ્યુટર ચોરાઈ ગયું હતું, મારું લેપટોપ ચોરાઈ ગયું હતું. એ લોકોએ મારા પાસપોર્ટને અને સુટકેસને તો હાથ પણ નહોતું લગાડ્યો. સી ધીસ. ઓસ્ટ્રેલિયા. વેન વી ગોટ બેક ટુ અવર હોટેલ ધ ડોર વોઝ ઓપન. જ્યારે હું હોટેલમાં પાછી આવી હતી ત્યારે દરવાજો ખુલ્લો હતો, મારા રૂમનો દરવાજો ખુલ્લો હતો. એન્ડ માય લેપટોપ વોઝ મિસિંગ. મારું લેપટોપ ત્યાં હતું ને એ ખોવાઈ ગયું હતું. દે ડીડ નોટ ટેક માય પાસપોર્ટ. એ લોકોએ મારો પાસપોર્ટ ના લીધો. ઓર માય સુટકેસ. પાસપોર્ટ કાં તો સુટકેસમાંથી કશું ના લીધું. વિચ વોઝ લકી. જે મારા માટે નસીબવાળું કહેવાય. રાઈટ. સો ધ કરેક્ટ આન્સર ઇઝ ફર્સ્ટ વન. રાઈટ. સો સ્ટુડન્ટ્સ, આઈ હોપ યુ આર ગેટિંગ કોન્ફિડન્સ બાય લિસનિંગ ટુ કન્વર્ઝેશન્સ. રાઈટ. ઓકે. ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ વેન લોરા વોઝ ઇન ટર્કી, જેને આપણે ગુજરાતીમાં તુર્કી કહીએ છીએ, તો ત્યાં શું થયું હતું? જ્યારે એ ટર્કી ગઈ હતી ત્યારે શું થયું હતું? શી ટ્રાવેલ્ડ બાય બોટ. એને હોડીમાં મુસાફરી કરી હતી. શી ડીડ સમ સાઇટ સીઈંગ. એને અમુક જગ્યાઓની મુલાકાત લીધી હતી, અમુક જગ્યાઓ જોવા ગઈ હતી. શી વેન્ટ ફિશિંગ. માછીમારી કરવા ગઈ હતી. લેટ્સ લિસન ટુ ધ કન્વર્ઝેશન. And your favourite trip? Turkey. We drove to the sea. We saw beautiful fish and we visited mosques and other old buildings. વેરી ગુડ. ફરીથી ધ્યાનથી સાંભળો. એને 3 બાબત કીધી છે. યોર ફેવરેટ ટ્રીપ, અને આ બધામાંથી તારી સૌથી ફેવરેટ ટ્રીપ કઈ છે? તેને કીધી ટર્કી. વી ડ્રોવ ટુ ધ સી. અમે દરિયા સુધી ગયા હતા. વી સો બ્યુટિફુલ ફિશ એન્ડ વી વિઝિટેડ મોસ્ક એન્ડ અધર ઓલ્ડ બિલ્ડિંગ્સ. રાઈટ. અમે બોટમાં ફર્યા હતા, ત્યાં અમે ઘણી બધી માછલીઓ જોઈ. વી સો બ્યુટિફુલ ફિશ. માછલી જોઈ સુંદર. એન્ડ વી વિઝિટેડ મોસ્ક એન્ડ અધર ઓલ્ડ બિલ્ડિંગ્સ. એટલે અહીંયા પોસિબલી કરેક્ટ આન્સર ફર્સ્ટ વન છે. લેટ્સ સી વોટ દે હેવ ટુ સે. સોરી, દેટ વોઝ ઇનકરેક્ટ. વોટ ઇઝ અનધર વર્ડ ફોર વિઝિટિંગ ઓલ્ડ બિલ્ડિંગ્સ? Visiting old buildings. That is some sightseeing. Right? Sightseeing. હવે વિદ્યાર્થીઓ, અહીંયા ખોટા જવાબ આપવા પાછળનું કારણ એટલું જ કે તમને લોકોને ખબર પડે કે આ લોકો કેવી રીતના ટ્વિસ્ટ કરીને પૂછે છે. વેન લોરા વોઝ ઇન ટર્કી શી ડીડ સમ સાઇટ સીઈંગ. એને અમુક સાઇટ સીઈંગ કર્યું હતું. અહીંયા બોટનો કોઈ પર્ટિક્યુલર ઉલ્લેખ નથી. શી વેન્ટ ફિશિંગ. એ માછીમારી કરવા નથી ગઈ. પણ અહીંયા શું લખ્યું છે? અહીંયા શું સ્પેસિફિકલી લખ્યું છે?
વી સો બ્યુટિફુલ ફિશ, અમે બહુ સુંદર મજાની માછલી જોઈ હતી, માછીમારીની વાત નથી. રાઈટ. સો સમટાઈમ્સ આપણે અમુક એક પ્રવાહમાં આ ડિસ્ટ્રેક્ટર કહેવાય, એની અંદર આપણે આગળ એની અંદર ખેંચાતા જઈએ છીએ, એ ન થવું જોઈએ. રાઈટ. નેક્સ્ટ, ઓન હોલિડે લોરા યુઝ્યુઅલી લાઇક્સ ટુ રાઇટ, રીડ ઓર કીપ બિઝી. રજાના દિવસોમાં લોરાને શું કરવું ગમે છે? એને લખવું ગમે છે, એને વાંચવું ગમે છે, કે પોતાને વ્યસ્ત રાખવું ગમે છે? લેટ્સ લિસન. What is a normal holiday for you when you are not working? Usually, I prefer to sit by the pool with a book. It's great not to be busy. વિથ અ બુક. તો બુક સાથે તમે શું કરો? રીડિંગ કરો. હું મારા પુલની બાજુમાં બેસું છું. આઈ પ્રિફર ટુ સીટ બાય ધ પુલ. હું પુલની બાજુમાં બેસું છું વિથ અ બુક. હવે ખાલી ચોપડી હાથમાં પકડીને થોડી કંઈ કોઈ બેસે. રાઈટ. ચોપડી તમે કેમ લો? વાંચવા માટે. રાઈટ. ઇટ ઇઝ નોટ દેટ આઈ ડોન્ટ વોન્ટ ટુ કીપ બિઝી. રજાના દિવસોમાં મને વ્યસ્ત રહેવું નથી ગમતું. રીડ ઇઝ ધ કરેક્ટ આન્સર. રાઈટ. ધ નેક્સ્ટ વન, વોટ ઇઝ લોરા ડુઈંગ નેક્સ્ટ? એના પછી લોરા શું કરે છે? શી ઇઝ ગેટિંગ મેરીડ, શી ઇઝ ગોઈંગ ટુ એન આઇલેન્ડ, શી ઇઝ ગોઈંગ ટુ ક્લાઇમ્બ અ માઉન્ટેન. એ લગ્ન કરવા જઈ રહી છે, એ કોઈક એક ટાપુ પર જવાની છે, કે પછી એક પર્વતારોહણ કરવા જઈ રહી છે? લેટ્સ લિસન. Where are you going next? I'm going to Barbados. My friend's getting married there, so I'm going to visit some of the other islands in the area too. I'd also love to go to the mountains, but I won't have enough time. યસ. એના પોતાના લગ્ન નથી, એના ફ્રેન્ડના લગ્ન છે. જો અહીંયા આપણે ટેક્સ્ટ જોઈએ, અહીંયા આપણી પાસે આ ઓપ્શન છે એટલે જોઈએ. એકચ્યુઅલ રિયલ જે તમારું લિસનિંગ ટેસ્ટ હશે એની અંદર તમને આવું ટ્રાન્સક્રિપ્ટ એટલે આવા શબ્દો નહીં મળે, જે એકચ્યુઅલ વાતનું કન્વર્ઝેશન છે એ નહીં મળે. આ ખાલી તમને સમજાય એટલા પૂરતું હું તમને કહું છું. આઈ એમ ગોઈંગ ટુ બાર્બાડોસ. આ એક જગ્યા છે, ટાપુ જેવી જગ્યા છે. રાઈટ. માય ફ્રેન્ડ ઇઝ ગેટિંગ મેરીડ ધેર. મારા મિત્રના ત્યાં લગ્ન થવાના છે. એટલે પહેલો ઓપ્શન તો ગયો, શી ઇઝ ગેટિંગ મેરીડ. લોરા લગ્ન નથી કરી રહી. રાઈટ. સેકન્ડ, સો આઈ એમ ગોઈંગ ટુ વિઝિટ સમ ઓફ ધ અધર આઇલેન્ડ્સ ઇન ધ એરિયા. અને એ જ વિસ્તારમાં બીજા ઘણા બધા જે આઇલેન્ડ્સ છે, ટાપુઓ છે, એની હું મુલાકાત કરવાની છું. આઈ વુડ ઓલ્સો લવ ટુ ગો ટુ ધ માઉન્ટેન્સ. મને બધા પર્વતો પાસે પણ જવું ગમશે, પર્વતારોહણ કરવું પણ ગમશે. બટ આઈ વિલ નોટ હેવ ઇનફ ટાઈમ. પરંતુ મારી પાસે પૂરતો સમય નહીં હોય. એટલો ત્રીજો ઓપ્શન પણ ગયું, રહ્યું ફક્ત સેકન્ડ ઓપ્શન, શી ઇઝ ગોઈંગ ટુ એન આઇલેન્ડ. એન્ડ દેટ ઇઝ ધ કરેક્ટ આન્સર. Right? See, the answers are right here. So without wasting our time, let's move on to the fourth one. Right? The fourth activity. What is it saying? Sit or sit. બરાબર છે. એક નાઉન છે, એક નામવાચક સંજ્ઞા છે ને એક ક્રિયાપદ છે. તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે. ચલો વિદ્યાર્થીઓ, કયું નાઉન છે ને કયું વર્બ છે? ક્રિયાપદ કયું છે અને કયું નામવાચક સંજ્ઞા છે? રાઈટ. લિસન આઉટ ફોર ધ ડિફરન્ટ વોવેલ સાઉન્ડ્સ. વોવેલ સાઉન્ડ્સ અંગ્રેજી બારાક્ષરીમાં, અંગ્રેજી જે કક્કો છે એથી લઈને ઝેડ સુધી આલ્ફાબેટ્સમાં એ, ઈ, આઈ, ઓ, યુ આ 5 વોવેલ સાઉન્ડ્સ છે, જેમને આપણે સ્વર કહીએ છીએ. ગુજરાતીમાં સ્વર કહીએ છીએ. અને જે બાકીના 21 રહ્યા એ બધા વ્યંજન છે. શું છે? વ્યંજન. બી, સી, ડી, એફ, જી, એચ, જે, કે, એલ, એમ, એન, પી, ક્યુ, આર, એસ, ટી, વી, ડબલ્યુ, એક્સ, વાય, ઝી. બરાબર છે. બાકીના 21 એ વ્યંજન છે, જેને અંગ્રેજીમાં કોન્સોનન્ટ કહેવાય છે. સ્વરને વોવેલ કહેવાય, વ્યંજનને કોન્સોનન્ટ કહેવાય. લેટ્સ લિસન ટુ ધીસ કન્વર્ઝેશન. ઓકે, અહીંયા આપણે વોવેલ સાઉન્ડ્સને ફોકસ કરવાનું છે. વિદ્યાર્થીઓ, આ બધી પ્રેક્ટિસીસ એવી છે જેની અંદર તમને અંગ્રેજીના જે મહત્ત્વના બધા બાબતો છે, શબ્દો, વોકેબ્લરી, સિનોનિમ્સ, એન્ટોનિમ્સ, પ્રિફિક્સીસ, આ બધા તમને શીખવા મળી રહ્યા છે. એટલે ધ્યાનપૂર્વક સમજજો. ઓકે, લેટ્સ લિસન ટુ ધીસ કન્વર્ઝેશન.
Okay. Sit or sit. In English, many words sound similar but have very different meanings. This exercise will help you with the similar but different sounds. બરાબર છે? આ સિમ્પલ આઈ છે, ઈ છે, કે આ ઈ ઊંચો ઈ છે, લાંબો ઈ. ફોર એન એક્ઝામ્પલ, sit or sit sound different. Sit એનો અવાજ કેવો હોય છે? ઓકે, સો અહીંયા આપણે એ સમજવાની પ્રેક્ટિસ કરીએ કે બંનેના ઉચ્ચાર કેવી રીતના એકબીજાથી અલગ પડે છે. ઓકે, SIT એનો ઉચ્ચાર શું છે અને SEAT એનો ઉચ્ચાર શું છે? ઓકે, લેટ્સ લિસન. આ પ્રનન્સિએશન સાંભળવા સમજવા પણ બહુ જરૂરી છે, કારણ ક્યારે કોણ કયા શબ્દનો ઉચ્ચાર કરે છે એના પરથી એનો અર્થ બદલાય છે. બરાબર છે? Sit. Sit. Seat. Seat. બરાબર છે? SIT સીટ એટલે બેસો, આ ક્રિયાપદ છે. અને SEAT સીટ આ નામવાચક સંજ્ઞા છે, નાઉન છે, એટલે કે સીટ જેના પર આપણે બેસીએ છીએ એ. Sit. Seat. Right? Next. Which word do you hear? હવે તમારે અહીંયા કયો શબ્દ તમને સંભળાય છે એટલે ધ્યાનપૂર્વક સાંભળજો. ઓકે, લિસન. Seat. Seat. So this was the first one. That's not right. Right? Seat. જ્યારે લાંબો ઉચ્ચાર છે, then this is the correct one. Which word do you hear? Bean or bean? Bin. Bin. Let's check. Bin. કચરાનો ડબ્બો. Which word do you hear? Cheap કે cheap? Chip. Chip. Right? Chip. કમ્પ્યુટર સિસ્ટમમાં જે કે પણ નાની નાની ચીપ લગાવીએ છીએ એ હતું, અને બીજું હતું ચીપ. ચીપ એટલે સસ્તું. Which word do you hear? Ship કે ship? Sheep. Sheep. લાંબો ઈ છે. Sheep. Right? Pronunciation matters the most. Which word do you hear? Eat કે તો eat? Eat. Eat. Right? Say eat. It's long E. Right? Which word do you hear? His ka to he is? His. Right? Now listen and repeat. આ જેમ જેમ વાંચતા જશે તમારે સાંભળતા જવાનું અને તમારે એ પ્રમાણે ઉચ્ચાર કરતા જવાનું છે. ઓકે? Sit. Sit. Seat. Seat. Bin. Bin. Bean. Bean. Chip. Chip. Cheap. Cheap. Long E. Ship. Ship. Sheep. Sheep. It. It. Eat. Eat. His. His. He's. He is. Right? તો આજે જેટલા પણ ડાબી બાજુ જેટલા પણ આ શબ્દો છે, બરાબર છે? સિટ, બીન, ચીપ, શીપ, ઇટ, હિઝ, આમાં ઈ નાનો છે, લાંબાવાળો ઈ નથી. જ્યારે અહીંયા સીટ, બીન, ચીપ, શીપ, ઈટ, હી ઇઝ, આમાં લોંગ ઈ છે. રાઈટ? ગુડ. લેટ્સ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ એક્ટિવિટી. સ્ટુડન્ટ્સ, તમારે આની જ પ્રેક્ટિસ સતત કરતા રહેવાની છે. તમે જેટલી આની પ્રેક્ટિસ કરશો એટલો તમને ફોકસ વધશે, તમારો ફોકસ વધશે અને તમને મજા આવશે. યુ હેવ વન વોઇસ મેલ મેસેજ. તમારા મોબાઈલમાં કોઈકે કોલ કર્યો, કોલ કટ થઈ ગયો એટલે એમને વોઇસ મેલ મોકલે છે, અવાજથી એક મેસેજ મોકલ્યો છે. સો લિસન ટુ અ વોઇસ મેલ એન્ડ આન્સર સમ ક્વેશ્ચન્સ. અમુક પ્રશ્નના જવાબ આપવાના છે. એમાં પણ સ્પેસિફિકલી શું સાંભળવાનું છે એ આપણે ધ્યાનથી સમજીએ. લેટ્સ ઓપન ધીસ ફાઇલ, એટલે આપણને ઇન્સ્ટ્રક્શન બહુ ક્લિયર થશે. સો વન્સ ધીસ ફાઇલ ઇઝ ઓપન, વિદ્યાર્થીઓ તમે લોકો અહીંયા સ્લાઇડ જોઈ શકો છો. આ જે વેબસાઇટ છે cambridgeenglish.org, એના પર તમે આ બધી પ્રેક્ટિસ કરી શકો છો. ધીસ ઇઝ ફોર યોર બેનિફિટ. રાઈટ?
a voicemail message. This activity practices listening for main idea and detail. તમારે મુખ્ય વિચાર અને આની અંદર છે ને માહિતી હશે, વિસ્તૃત માહિતી હશે, એ તમારે લેવાની છે. ઓકે, એટલે જરા લાંબુ કન્વર્ઝેશન હશે, ધ્યાનથી સમજજો. લિસન ટુ જોન્સ વોઇસ મેલ. જોન, અમુક વખતે આને જોન પણ કહે છે, જોન નહીં, જોન. જોન્સ voicemail message for her husband. Right? Now it's Jean, Jane. અમુક દેશ પ્રમાણે એના pronunciation અલગ હોય છે. Let's listen one by one. Jean is calling Bill to ask for some information. True or false? Hi, Bill. I'm really sorry, but I've got to work late at the office today. My sales manager had an accident and she's in hospital, so I'm trying to do her work too. We've also got important visitors coming to the company tomorrow. I have to organize everything for that too before I leave today. Don't worry about the children. My sister's meeting them from school as usual to take them to swimming lessons. She always drives them home after that. They'll be there around 7. Can you make sure they do their homework? Dinner's ready for you. I made a curry from the chicken and chili you bought. It's in the fridge. I'll buy a sandwich from the cafe downstairs. You can eat together. Don't wait for me. I'll be back no later than 9. Bye. Right. So Jane is calling Bill to ask for some information. કોઈક માહિતી લેવા માટે એનો ફોન કર્યો હતો? ના, એને માહિતી આપવા માટે, to give information. Right. So this is false. Let's see the answer. Right. This is correct. એકદમ ધ્યાનપૂર્વક સાંભળો. જેન ક્યાં તો જોન, જે કંઈ પણ નામ છે, એને શું કીધું? શી ક્લિયરલી સેડ કે એના ઓફિસમાં જે એના કલીગ છે, એના સહકર્મચારી, એમનો એક્સિડન્ટ થઈ ગયો છે અને એમનું કામ એને કરવું પડશે અને એને ઓફિસમાં મળવા માટે અમુક ઇમ્પોર્ટન્ટ લોકો આવી રહ્યા છે. રાઈટ? સો શી વિલ હેવ ટુ સ્ટે બેક. એને મોડા સુધી એને રહેવું પડશે, પણ એ 9 વાગ્યા પહેલાં ઘરે આવી જશે. રાઈટ? છોકરાઓની ચિંતા ના કરતા, મારી બેન એમને સ્કૂલેથી લેવા જશે અને એમને સ્વિમિંગ ક્લાસ પતાવીને એમને ઘરે પણ મૂકી જશે. અમુક કઢી બનાવીને તૈયાર રાખી છે, તમે લોકો જમી લેજો, મારી રાહ ન જોતા. રાઈટ? સો આટલો મેસેજ એક વાઇફને એના હસબન્ડને આપવો હતો. રાઈટ? લેટ્સ લિસન ટુ સમથિંગ નેક્સ્ટ. Ginny is coming home from work because she is not feeling well. Hi, Bill. I'm really sorry, but I've got to work late at the office today. My sales manager had an accident and she's in hospital, so I'm trying to do her work too. જો હવે અહીંયા શું કીધું છે કે એની જે સેલ્સ મેનેજર છે એનો એક્સિડન્ટ થઈ ગયો છે ને એટલા માટે એનું કામ એ કરી રહી છે, એટલે મોડા સુધી કામ કરશે. અહીંયા ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે જીન ઇઝ કમિંગ હોમ ફ્રોમ વર્ક બિકોઝ શી ઇઝ નોટ ફિલિંગ વેલ. એને સારું નથી લાગતું એવું તો છે જ નહીં, અને ઇનફેક્ટ એ તો સારી છે એટલા માટે એ વધારાનું કામ કરી રહી છે. સો ધીસ ઇઝ રોંગ ઇન્ફોર્મેશન, ફોલ્સ. આ ખોટું છે. રાઈટ? નેક્સ્ટ. દેર આર પીપલ વિઝિટિંગ જોન્સ કંપની ટુડે. આજે જોનની કંપનીમાં અમુક લોકો વિઝિટ માટે આવી રહ્યા છે. સાચી વાત કે ખોટી વાત? સો દેટ ઇઝ ટ્રુ. એ આવી રહ્યા છે. દેટ ઇઝ વોટ શી સેડ. That was incorrect. The visitors are coming to Jane's company tomorrow, not today. Okay. So we need to see this. So, yes. We have also got important visitors coming to the company tomorrow. So listen to this again carefully. Not today, but tomorrow. અહીંયા today પૂછ્યું છે. Today. So the correct answer is false. Jane and Bill have a family. યસ, બંનેનો એક પરિવાર છે. રાઈટ? બિલ નીડ્સ ટુ પિક અપ ધ ચિલ્ડ્રન વેન ધેર લેસન ફિનિશ. ના, બિલને કોઈ જ એમના બાળકોને એને લઈને નથી જવાના, એ જીનની સિસ્ટર કરવાની છે. રાઈટ? સો ધીસ ઇઝ ફોલ્સ ઇન્ફોર્મેશન. અગેન સી
આઈ એમ નોટ ગોઈંગ ફાસ્ટ બટ આઈ એમ જસ્ટ ટ્રાઇંગ ટુ હેલ્પ યુ ટુ કેચ ધ સ્પીડ. જે સ્પીડ છે એને હું ઝીલવામાં તમને લોકોને મદદ કરું છું, કારણ આ બહુ જરૂરી છે. તમારે ચેક કરતા રહેવું પડશે તમે સાંભળો છો કે નહીં ઇનફ, રાઈટ? વ્યવસ્થિત સંભળાય છે કે નહીં આ તમારે સમજવું ને જાણવું પડશે, રાઈટ? જેન વિલ અરાઈવ હોમ ટુ હેવ ડિનર વિથ એવરીવન. ના, એને ચોખ્ખું કીધું કે મને મોડું થશે, રાઈટ? અહીંયા હું તમને ટેક્સ્ટમાં બતાવું છું. હા, ડિનર ઇઝ રેડી ફોર યુ. તમારા બધા માટે જમવાનું, રાતનું જમવાનું રેડી છે. આઈ મેડ અ કરી ફ્રોમ ધ ચિકન એન્ડ ચીલી યુ બોટ. ઇટ ઇઝ ઇન ધ ફ્રિજ. આઈ વિલ બાય અ સેન્ડવિચ ફ્રોમ ધ કેફે ડાઉનસ્ટેર્સ. નીચેથી હું કેફેમાંથી સેન્ડવિચ ખરીદી લઈશ. યુ કેન ઇટ ટુગેધર. તમે લોકો સાથે જમી લેજો. ડુ નોટ વેઇટ ફોર મી. મારા માટે રાહ ન જોતા, રાઈટ? જીન વિલ અરાઈવ હોમ ટુ હેવ ડિનર વિથ એવરીવન. નો, રોંગ, ફોલ્સ, ખોટું, રાઈટ? જેન આસ્ક બિલ ટુ ડુ સમથિંગ ફોર હર. કંઈક કરવા માટે કીધું હતું એને, બટ આઈ હેવ ગોટ માય સેલ્સ મેનેજર. આઈ વિલ અનપેક. ના, એને કશું જ કંઈક કરવા માટે નહોતું કીધું, રાઈટ? જેન આસ્ક બિલ ટુ ડુ સમથિંગ ફોર હર. એના માટે કંઈક કરી રાખજે એવું બિલકુલ પણ એને કીધું નહોતું. એ જમી લેશે એવું એને કીધું. દેટ વોઝ ઇન્કરેક્ટ. જેન આસ્ક બિલ ટુ મેક શ્યોર દેટ ધ ચિલ્ડ્રન્સ ડુ ધેર હોમવર્ક. અચ્છા, કંઈક કરવા માટે કીધું હતું. કંઈક એટલે શું? બાળકો એમના હોમવર્ક કરી લે એ ધ્યાન રાખે, રાઈટ? તો તમે આ ઉદાહરણ પરથી તમે જોઈ શકો છો, કેન યુ મેક શ્યોર દે ડુ ધેર હોમવર્ક. શું તમે એટલું જોશો કે એ લોકો એમનું હોમવર્ક કરી લેશે, એમનું હોમવર્ક કરાવી લેશો? એવું હસબન્ડને વાઈફ કહી રહી છે. તો અહીંયા તમારે આ જ જોવાનું છે કે બહુ ધ્યાનપૂર્વક તમારે સમજવાનું છે. વોટ આર દે ટ્રાઇંગ ટુ ટોક અબાઉટ, રાઈટ? So this is what I want to say. Yes, one more. Jean says she will not arrive home after 9 o'clock. She will not arrive after 9 o'clock. That is true. She will not arrive after 9. એ 9 વાગ્યા પછી નહીં આવે, 9 પહેલાં આવી જશે. That is true. Right? So this is correct answer. So students, I hope તમે લોકોએ એટલું તો ધ્યાનપૂર્વક જેવું હશે કે જો તમે જેટલું કોન્શિયસલી, બરાબર છે, જેટલું કેરફુલી એકદમ ધ્યાનપૂર્વક તમે વાંચશો અને સાંભળશો તો તમને ખબર પડશે કે આ કેટલું મહત્ત્વનું છે. ધીસ ઇઝ સમથિંગ રિયલી ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ ટુ અન્ડરસ્ટેન્ડ. આ જેટલી પણ આજે આપણે હમણાં એક્ટિવિટી કરી આ 1 કલાકની અંદર, એના પરથી હું તમને કહી દઉં that it is very much important for all of us to understand the accent, words, vocabulary, pronunciation, meaning, synonyms, antonyms, preposition. હજી તો phrasal verbs આવશે, રાઈટ? દરેકના કંઈક પર્ટિક્યુલર મિનિંગ થાય છે, રાઈટ? એટલે એને સમજવાની કોશિશ કરો, એને જાણવાની કોશિશ કરો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. અને જો આ સમજાશે તો આપણું કમ્યુનિકેશન ઇફેક્ટિવ બનશે, રાઈટ? સો વિથ ધીસ આઈ થેન્ક યુ વન્સ અગેન એવરીવન. તમે લોકો આવી જ રીતના પ્રેક્ટિસ કરતા રહેજો. હજી પણ આપણે આવા ઘણા બધા પ્રેક્ટિસ સેશન્સ કરવાના બાકી છે. સો વી વિલ કીપ ડુઈંગ ધેમ, વી વિલ કીપ વર્કિંગ હાર્ડ અને વી વિલ મેક શ્યોર કે આપણે બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરતા રહીએ, રાઈટ? તો જે બેઝિક 4 મોડ્યુલ છે એના પર આપણે ફોકસ કરીશું. અને લિસનિંગ ફોર પર્ટિક્યુલર રીઝન જે સેપ્ટમાં જે કંઈ પણ કરવાનું છે એના પર હજી આપણે એક્ટિવિટી કરતા રહીશું, રાઈટ? સો ઓલ ધ વેરી બેસ્ટ ફ્રોમ માય એન્ડ. સારું સાંભળતા રહો, સારી પ્રેક્ટિસ કરતા રહો, પોતાનામાં કોન્ફિડન્સ ડેવલપ કરો. દેટ ઇઝ ધ ઓનલી બેસ્ટ કી, રાઈટ? સો હું તન્મય નાઈક અહીંયા તમારા બધાનું અભિવાદન કરું છું. ખૂબ ખૂબ આભાર મને સાંભળવા માટે. અને તમે ખૂબ પ્રેક્ટિસ કરો, ખૂબ આગળ વધો એવી દિલથી તમન્ના. થેન્ક યુ.